श्री गणेशाय नमः। आदो राम तपो वनादि गमनम हत्वा मृगम कांश्यनम वैदेही हरणम जटायु मरणम सुग्रीव संभाषणम वाली निग्रहननम समुद्र तरणम लंकापुरी दाहनम। भगवान श्री रामचंद्र ना गुणानुवाद नु वर्णन करिए एटले आजनी आ रामनवमी। मित्रों रामनवमी ना सौ दर्शक मित्रों ने खूब खूब शुभकामनाओ। आप जोई रह्या छो अमारी आ वीटीवी नी विशेष रजूआत कार्यक्रम भविष्य दर्शन ज्ञान आध्यात्मिकता ना ज्योतिष नो आ त्रिवेणी संगम। भगवान श्री रामनी साथे ज्यारे वार्तालाप करता होय त्यारे एना गुणानुवाद नु वर्णन करता होय त्यारे ग्रहोना आधारे आत्मविश्वास ज्यारे प्रबल बने अथवा तो मनोबल जयरे प्रबल बने कार्यशक्ति में विकास थाय त्यारे भगवान रामचंद्र की कई एवं कृपा अपना ऊपर वरसे के जेना कारणे सारी सफलता की प्राप्ति थाय। मैनेजमेंट की अंदर बात हो चाहे कोई प्रकार भगवान राम ने याद करवाना हो त्यारे कई रीते याद कर सकते हैं बात अपने करीश। आज दिन विशेष कार्यक्रम में पंचांग साथ साथ बारे बार राशि जातकों केव रहे आज दिवस अपना प्रश्नों जवाब शू करने से लाभ थाय शू करे तो नुकसान बधीज बातों ने अपने करिए पड़े पहला लीए शुरूआत करिए पंचांग थी। तदेव लग्नम सुदिनम तदेव ताराबलम चंद्रबलम तदेव विद्याबलम देवबलम तदेव लक्ष्मी पतेते द्रियुगम स्मरामी। आज 30 तारीख त्रीजो महीनो 2023 आज गुरुवार से गुरु एटले श्रेष्ठ तो आज वार श्रेष्ठ है। एमाय पाछी चैत्र महीना शुक्ल पक्ष की आज नवमी तिथि है। स्वामीनारायण जयंती पण छे आज दिवस माटे रामनवमी पण छे आज दिवस माटे खास करी माताजीनुं आ छेल्लुं नोरतुं छे। आ बधीज वस्तुओं एक सारो समन्वय थयो छे आजे मतलब पवित्र अने मंगलमय दिवस छे। आजे आजना दिवसनो तप आजना दिवसनी तपश्चर्या आजना दिवसनो पूजन आजना दिवसनी भक्ति भक्तिनो महिमा एनो गुणानुराग दरेक प्रकारना भगवानना वर्णनने सांभळवा अने जीवनमां उतारवा आजना दिवस माटे एक लाहो मानवामां आवे। मित्रों तो सुंदर दिवस छे आजे नोम छे अने एमां पाछुं पुनर्वसु नक्षत्र छे अने आ नक्षत्र रात्रे 10:58 सुधी चाले छे। पुनर्वसु नक्षत्र एटले श्रेष्ठ नक्षत्र छे। एना पछी जे नक्षत्र आवे छे पुष्य नक्षत्र छे। अतिगंड नामनो योग अने बालव नामनो करण पड़े सवारमां 10:16 सुधी चाले छे अने त्यारबाद जे शुरू थाय छे एनुं नाम छे कौलव करण। अत्यारे चाली रही छे मिथुन राशि जेना अक्षर छे क छ अने घ। सांजे 4:14 सुधी आ राशि चालशे अने त्यारबाद राशि पाछी बदलाय छे अने ए राशि आवशे कर्क राशि तो एना अक्षर छे ड अने ह। तो आ प्रमाणे मिथुन अने कर्क राशिवाळा जातको माटे आजनो दिवस मंगलमय रहेशे। जे कोई जातकोनो जन्म थाय एनी मिथुन राशि सांजे 4:14 त्यारबाद कर्क राशिथी एनो जन्म राखवानो रहेशे। जय गणेश। હવે વાત કરીએ આજે દિન વિશેષની અંદર લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે જનકસુતા જગજનની જાનકી અતિશય પ્રિય કરુણા નિધાનકી જાકી જુગપદ કમલ મનાવ તાસુવતી નિર્મલ મતિ પાવ તો સિયારામમય સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગપાની। ભગવાન રામને વર્ણન। सामान्य आपणे भगवान श्री राम ने ओळखवा माटे आपणो पन्नो तो बहु टूंको पड़े पण एना जीवन माथी कंईक अर्क एक लई शकाय के एनी तपश्चर्यानी वात होय एना त्यागनी वात होय साथे साथे दरेक प्रकारना कर्मक्षेत्रनी अंदर ज्यारे व्यक्ति कामकाज करतो होय त्यारे सत्यमूर्ति तो के भगवान श्री राम छे, त्यागमूर्ति तो के भगवान श्री राम छे, कर्ममूर्ति तो भगवान श्री राम छे, निष्ठा जेने कहेवाय के कर्म प्रत्येनी निष्ठा तो भगवान राम पासेथी जाणवा मळे। મેનેજમેન્ટની અંદર 8 વસ્તુઓથી આપણે આગળ વધતા હોઈએ છીએ એ 8-8 વસ્તુ તમને ભગવાન શ્રી રામ પાસે મળશે। કદાચ એ રામનું દર્શન શ્રી રામચરિત માનસમાં કરી શકો છો। એ ઉપરાંત ભગવાન શ્રી રામનો મહિમા વાલ્મીકી જે વર્ણવ્યો છે રામાયણની અંદર અયન એટલે ગતિ, રામ ગતિ જે કરે છે અને એનું નામ છે રામાયણ, તો એ પ્રમાણે સૂર્ય ગતિ કરે છે તો એ છે અયન એટલે ગતિ કરવી। તો સૂર્ય બારે બાર રાશિમાં ગતિ કરે કહીએ ને ઉત્તરાયણ દક્ષિણાયન એમ છે આ રામાયણ, રામાયણ એટલે રામની ગતિ। તો સિયા રામમય સબ જગ જાની કરહું પ્રણામ જોરી જુગ પાની, દરરોજ સવારમાં જેના દર્શન માત્ર કરવાથી એમ કહેવાય છે કે મનોકામનાઓની પૂર્તિ થાય। સવારમાં ઉગતા સૂર્યને આપણે જોઈએ કે નહીં તો ઉગતા સૂર્ય એ પણ ભગવાન રામના જ આશીર્વાદ સ્વરૂપ આપણને એના સારા કિરણોની પ્રાપ્તિ થાય છે। ચંદ્રમાની વાત કરીએ શીતળતા જે આપે છે તો શીતળતાના ગુણ પણ ભગવાન શ્રી રામ પાસેથી આપણને પ્રાપ્ત થાય છે। તો આ પ્રમાણે દરેક ગુણ જેને કહી શકાય હે શ્રી રામચંદ્ર કૃપાલુ ભજમન હરણ ભવ ભય દારૂણમ નવકંજ લોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ કંદર્પ અગણિત અમિત છબિ નવ નીલ નીરદ સુંદરમ પટપીત માનહુ તડિત રુચિ સુચિ નવમી જનક સુતાવરમ શિર મુકુટ કુંડલ તિલક ચાર ઉદાર અંગ વિભૂષણમ આજાન ભુજસર ચાપ ધર સગ્રામ અદિત ખલ દૂષણમ ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત્ય વંશ નિકંદનમ રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ
इति वदति तुलसीदास शंकर शेष मुनिमन रंजनम मम हृदय कंज निवास करो कामादि खल दल दंजनम। कामादि जे खल अने दल आ तमे भंजन करो आवा भगवान श्री राम ने याद करवाना मित्रों। तो आजना आ ज्योतिषनी दृष्टि आपणे विचार करवा आवीए के तमारा जीवनमां ज्यारे कोई पण व्यक्ति बाळक तमारा जीवनमां ज्यारे टेन्शन उद्भवे त्यारे टेन्शन उद्भवे त्यारे फक्त ने फक्त आपणा पुराणोना चरित्रने जो जाणी लईए ने त्यारे आपणने खबर पड़े हैं कि दुनिया में कितने गम है, मेरा गम कितना कम है। तमे आ घणी वखत आपणे पोतानी माथे ज्यारे बधुं लेता होय छे त्यारे तकलीफ थाय है। आ तमे 12 दाड़ा 15 दाड़ा डॉक्टर तमने एम के टाइफोइड थयो छे, तमारे 21 दिवस भोजन नहीं करवानुं तो माणस भूख्यो रहे के नहीं, पण आने उपवासना कहेवाय कहेवाय। पण आपणने ऋषि मुनिए कह्युं छे कि रामनवमी नुं व्रत करजे, जन्माष्टमी नुं व्रत करजे, अग्यारस नुं व्रत करजे। आ बधा व्रतोनो महिमा छे ने, श्रावण महीनो करजे, चैत्र महीनो करजे, माताजीनो आसो महीनो एटले नोरता करजे, आपणे नथी करता पण ज्यारे आम जेने के माथे आवी पड़े त्यारे करे। एनो मतलब एवो थाय टेन्शन ज्यारे माथे आवी पड़े त्यारे पुराणोनो आश्रय लेवो पड़े। टेन्शन आपणा जीवनमां ज नहीं, परमात्मा स्वयं पृथ्वी पर अवतार धारण करे तो एने पण टेन्शनो सहन करवा पड़ता होय छे, अने एटला माटे ज अहींया आपणे आ वस्तु जाणवानी होय। बीजी तमने वात करूं, तमने तमे जोजो माणस अमुक समय नबळा विचारो खूब करे। नबळा विचारो खूब करवानुं कारण शुं खबर छे? तमारी जन्मकुंडलीमां रहेलो चंद्र आपणने सूचित करे छे, एक वास नक्की करे कि भाई नबळा विचारो आवशे, नबळा विचारो थशे, नबळा विचारो द्वारा तमारा कार्य बगड़शे। आ बधी वस्तुने आपणने खबर छे के एक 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 नबळो जे कहे एक विचार ए तमारा होहारा विचारोने भागीने भूको करी नाखे। तो एनो मतलब एवो थाय के नबळा विचार माटे जन्मकुंडलीमां चंद्र अने एटला माटे श्री रामचंद्र कृपालु भजमन है, एने एनी पाछळथी कृपा प्राप्त करवानी छे। अने एटला माटे आजना दिवस माटे भगवान श्री रामने आपणे याद करवा रह्या कि चंद्र सन, चंद्र एटले क्रांति, चंद्र एटले शीतळता है, चंद्र एटले दरेक प्रकारना जे मनोबळनी वृत्ति जे छे एने मजबूत बनावे। तो जेनुं मनोबळ मजबूत न होय एने चंद्रनी उपासना करवी, चंद्र एटले भगवान श्री रामनी पूजा करवाथी एने खूब ज सारा परिणामनी प्राप्ति थाय। हवे आवे सेल्फ कॉन्फिडन्स पावर, आत्मविश्वास। मैनेजमेंटनी अंदर आ वस्तु खूब जोईए, तमारे ज्यारे नेतृत्व करवानुं छे, सफळ नेतृत्व करवानुं छे त्यारे तमारो कॉन्फिडन्स, तमारो आत्मविश्वास पावरफुल होवो जोईए। जो तमारो आत्मविश्वास डग्यो तो तमे सफळ नेता नथी, तमे सारू नेतृत्व नथी करी शकवा। शुं काम के तमे तमारी जात पर जो गर्व न अनुभवता होय तो बीजाने लईने केवी रीते चालशो? अने आवा समय एम कहेवाय छे कि पोताना राज्यने छोड्યા पछी, जंगलमां निवास कर्या पछी, वानर अने एवा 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 ओला साथे कामकाज कर्युं के जेनाथी पोते विजयने प्राप्ति करी छे। तो वस्तु सामे शुं छे महत्वनुं नथी, तमारी पासे केटलू बळ छे ए महत्वनुं छे। अने ए घणी नथी कि आपणे कहेता कि भाई आ वस्तु हो तो मैं आम कर्युं होत, मने आ समय आवुं मळ्युं होत तो मैं आम कर्युं होत, आ थोड़ी लग्नमां राह जोईए तो हारुं पाते, आ बधी वातो कहीए आपणे। मूळ मुद्दे कहेवानो मारो मतलब ए थाय छे कि आ सूर्य एटले कुंडलीमां रहेलो सूर्य तो तुला राशिमां नीचेनो बने छे, पण अहींया जेने कहेवाय के सूर्यवंश तो भगवान रामनी कृपानी फळ प्राप्ति माटे पण एम कहेवाय छे कि आत्मविश्वास प्रबळ होय त्यारे ज आ वस्तु प्राप्त थती होय छे। निर्बळ जे सूर्य छे ए आत्मविश्वास ने नबळो पाड़े छे, अने सफळ नेतृत्व शक्ति जो जोईती होय त्यारे भगवान श्री रामनुं शरण सेवू पड़े, भगवान श्री रामनो फोटो घरमां राखवो पड़े, सीतारामने दररोज सवारमां पगे लागवुं पड़े, अने राम परिवारना दर्शन करवामां आवे तो खूब सारी सफळता मळे। दरेक नाना नाना गामडाओमां पण भगवान रामजीना मंदिरो आपणने जोवा मळे छे, पण आपणी पासे टाइम क्यां छे, फुरसत क्यां छे भगवानना मंदिरमां जईने आपणे दर्शन करीए? पण सत्चरित्रनुं पारायण कर्युं हशे, सारुं वांच्युं हशे तो आपणने भगवानमां गुणानुराग थशे, प्रेम वधशे, एना कारणे आपणुं कार्य सरळ बनशे। तमने तीजी वात करूं हूं कि घणी वखत माणस छे ने बोलवामां बहु बगाड़े, हे बोलवुं होय कहीं बोलाई जाए कहीं, अने एक नानकड़ी वात एम कहेवाय छे कि मोटा स्वरूप ज्यारे धारण करी शके, खास करी फेस टू फेस ज्यारे बैठा होय ने वात करता होय त्यारे वांधो ना आवे। पण फोननी ऊपर तमे जोजो कि मैं ए हमणां एक एवो दाखलो जोयो कि एक वेवणे पोतानी वेवणने पोतानी दीकरी माटे कंईक वात करी, અને વાતમાં કંઈક એવી વાત કરી નાખી કે બે વચ્ચે ખટરાગ ઉભા થઈ ગયા અને દીકરીને પણ સાસરામાં સાંભળવું પડ્યું। તો આ વાત કહેવાનો મતલબ એવો નહોતો, એવું કીધું એમને મને જ્યારે વાત થઈ ત્યારે, પણ કહેવાનો મતલબ કે એક વખત તો પાણી નીકળી ગયું લોટામાંથી, પણ કોઈ પાછી ક્યાંથી હાથમાં આવે, હે વાણી અને પાણીનો આ સદવ્યય એ ભગવાન રામની કૃપાથી આપણને સારો પ્રાપ્ત થાય છે। કારણ કે જન્મકુંડલીમાં બુધ જ્યારે પાવરફુલ હોય ત્યારે વાણી ઉપર સંયમ આવે છે, સૂર્યથી બુધ જ્યારે આગળ હોય ત્યારે માણસ વાચાળ બને છે, પણ કેવી વાણી બોલવી એ ખબર નથી। પણ ભગવાન રામનું શરણ લેવામાં આવે, ભગવાન શ્રી રામચંદ્રના શરણમાં બેસી અને ભક્તિ કરવામાં આવે તો એની વાણી પવિત્ર બને છે। તો મિત્રો, ત્રણ વસ્તુ માણસના જીવનમાં જરૂરી છે, એક આત્મવિશ્વાસ જરૂરી છે ભગવાન રામચંદ્ર પાસેથી પ્રાપ્ત થાય છે, એક મનોબળ મજબૂત હોય એ જરૂરી છે ભગવાન શ્રી રામચંદ્રની પાસેથી પ્રાપ્ત થાય છે, અને વાણીમાં સંયમ જેને કહી શકાય એ ભગવાન રામચંદ્રની પાસે પ્રાપ્ત થાય છે। આજના પવિત્ર અને મંગળમય દિવસે આ પ્રમાણે ભગવાનને આપણે યાદ કરવા રહ્યા।
कारण है कि दरेक प्रकार कार्य में जयरे विजय मिलते हो तरह परमात्मा की कृपा परिणाम है, सारा फल मिलता हो तरह परमात्मा की कृपा परिणाम है। जयरे कोक जगह अपने नासीपास थी जाइए, जयरे हैरान थे, परेशान थे, समयसर काम न थाय, समयसर अपना कार्य सिद्ध न थाय, आवा समय पर परमात्मा शरण एटला करवू जोईए कि परमात्मा स्वयं पृथ्वी पर अवतार धारण करे, छता जो दुख सहन करवा पड़ता हो तो दुनियावी दुख जैसे कही सकते पोते दुख ने सहन नहीं करवाना, पर आपने समझा आ वस्तु है कि भाई दुख तो दरेक ने पड़े पर सारी रीते समझी योग्य समय આગળ વધે અને પરિણામ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી કાર્ય પ્રત્યે લાગ્યા રહે અને આ પ્રમાણે ધ્યેય પ્રાપ્તિની સફળતા માટે ભગવાન શ્રી રામચંદ્રને આજના પરમ પવિત્ર દિવસે યાદ કરવા, ભગવાન શ્રી સ્વામિનારાયણને પવિત્ર દિવસે યાદ કરવા, આજે માં ભગવતીનું નવમું નોરતું છે, નવમે નવકુળ નાગ સેવે નવ દુર્ગા, નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મ આવે ને, દરેક દેવતાઓ પૂજા જેની કરે છે એવા માતાજીનું આજે નવરાત્રિનું આજે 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 જેને કહે જેને ઉપવાસ કરતા હોય એના માટે ઉપવાસ છોડવાનો આજનો પરમ પવિત્ર દિવસ છે, માતાજીની પૂજા માટે એમ કહેવાય છે કુંવાસીને જમાડવામાં આવે, સાત નવ કે અગિયાર કુંવાસી તેર કુંવાસીની પૂજા કરવામાં આવે, એટલે વસ્ત્રદાન આપવામાં આવે, એટલે શણગાર આપવામાં આવે, દીકરીઓ રાજી થાય એવું ભોજન કરાવવામાં આવે, માતાજીની પ્રસન્નતાની પ્રાપ્તિ માટે આજના દિવસ માટે કુંવાસીને જમા, આમ તો અષ્ટમી ગઈકાલે ગઈ, અષ્ટમીનો યજ્ઞનો મહિમા છે અને નવમીના દિવસે ભોજન કરાવવાનો મહિમા છે, તો નવ દુર્ગા સ્વરૂપમાં નવ દુર્ગા સ્વરૂપ જે નાની નાની દીકરીઓ હોય સાતથી ચૌદ વર્ષની એ દીકરીઓને ભોજન કરાવવામાં આવે તો પણ માતાજી પ્રસન્ન બને, આજનો આ પવિત્ર મંગલમય દિવસ આપ સૌ માટે આનંદદાયક બને, જય શ્રી ગણેશ। સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે, આપ જોઈ રહ્યા છો ભવિષ્ય દર્શન કાર્યક્રમ। આપણે રાશિમંડળમાં આગળ વધીએ પહેલા વાત કરીએ કોલર મિત્ર સાથે। હલો હલો, જય ગણેશ। જય ગણેશ સર, મારે એક મારા બાબા માટે પ્રશ્ન પૂછવો હતો। શું હતું બાબાનું નામ? બાબાનું નામ નિસર્ગ છે। નિસર્ગ, નિસર્ગની જન્મ તારીખ 7/11/2002। 7/11 2002। અને જન્મ અમદાવાદમાં થયેલો છે અને એનો ટાઈમ 5:35 બરાબર, જન્મસ્થળ અમદાવાદ। અને શું પ્રશ્ન હતો નિસર્ગને? એ છે ને, એને હમણાં એને થોડુંક ભણવામાં એ ડીલે કરે છે, ડીલે થઈ ગયું છે, એને ચાર વખત એક્ઝામ આપી હમણાં પાસ થયો છે, તો એનું ભણવાનું એનું ભણતરમાં એ આગળ કેટલું વધી શકશે? કેતુ અને ચંદ્રબેન કુંડળીની અંદર સાતમા સ્થાનમાં છે, રાહુ અહીંયા વૃષભ રાશિનો હોવા છતાં દેહભાવમાં છે, જે ચંદ્ર ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, અને વૃશ્ચિક રાશિનો ચંદ્ર જ્યેષ્ઠા નક્ષત્રનો છે। આ બધી ઘણી બધી વસ્તુ એવી છે કે અભ્યાસની અંદર જેમ જેમ ઉપર ચડતા જાય એમ અભ્યાસ એનો ધીમો થતો જાય, ઢાળ ઉપર કોઈ પણ વાહન ચડે કેમ એની ગતિ ધીમી પડી જાય, એમ આમાં એવું છે, પણ એના માટે ગભરાવાની જરૂર નથી, જો સારો અભ્યાસ કરાવડાવો હોય તમારે તો ચારમુખી રુદ્રાક્ષ એ બે લે અને વચ્ચેની અંદર ચંદ્રનું રત્ન ધારણ કરે તો એને સારી સફળતા મળે। ચારમુખી રુદ્રાક્ષ બે લેવાના અને એની મધ્યની અંદર ચંદ્રનું પેન્ડલ બનાવીને એને અભ્યાસ કરાવડાવવામાં આવે, ભણાવવામાં આવે તો સારી સફળતા પ્રાપ્ત થાય। કેતુ અને અહીંયા ચંદ્ર ગ્રહણયોગ કરી રહ્યો છે, ગ્રહણયોગની પૂજા પણ કરાવવામાં આવે જ્યેષ્ઠા નક્ષત્રની શાંતિ સાથે, તો પણ એના અભ્યાસમાં એને સારો સુધારો જોવા મળે। કર્ક રાશિ પાવરફુલ છે, ભાગ્યસ્થાન પર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, તો આ ગુરુ તો એને સારા પરિણામ આપે, પણ અહીંયા ચંદ્ર નબળો હોવાના કારણે યોગ્ય સમયે યોગ્ય કામ ન કરી શકે, જેના કારણે પરીક્ષાઓમાં પીડા અનુભવાય, માનસિક અશાંતિ થાય, તો આ વખતે થોડુંક કામકાજ કરી લેવું, સારા ફાયદા અપાવશે। જય ગણેશ। કોલર મિત્ર સાથે વાત કરીએ। હેલો હેલો, જૂનાગઢથી બોલું છું, ઉર્મિલાબેન। હા, મારી ભત્રી ગઈ છે, પૂછ્યું છે, એનું નામ અનલ છે, એની તારીખ છે 20/9/97 બરાબર, શનિવાર, અને જૂનાગઢ જન્મ સ્થળ। સમય? સમય 7:15 બરાબર। શું પ્રશ્ન હતો? હવે એ કેનેડા જવાની ટ્રાય કરે છે ને, પણ એને કઈ મેળ ખાતો નથી, અને એના લગ્ન યોગ ક્યારે છે? એટલે પેલા એને કેનેડા મોકલવી છે, પેલા એના લગ્ન કરવા છે, એ જે હરખું આવે એમાં પેલા નહીં, તમારે હરખું છે એમાં જોઈએ પેલા, એ તો કહો, પેલા એને જવું છે કેનેડા, પછી અહીંયા જઈને લગ્ન કરવાના, હવે એ તો ખબર નથી, લગ્ન કરવા પાછું આવવાનું, ગોળ ગોળ ફેરો છો વાત ને। હવે મકર રાશિ નો ગુરુ પાંચમા સ્થાનમાં છે, સેના માટે કેનેડા જવું છે પેલા આપણે કીધું નહીં, વિઝિટર વિઝામાં જવું છે, કોઈ વર્કિંગ પર વર્ક પરમિટ થી જવું છે, પીઆર કરવું છે, એ તો આ વાત, હવે લગ્ન માટેની જો વાત તમને કરું ને, તો અત્યારે વર્તમાન સમયે 26મું વર્ષ ચાલે છે, દીકરી માટે 23 થી 26મું વર્ષ કે 27 લગ્ન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, અને એમાં પાછું અત્યારે કુંભ રાશિમાં જે શનિ જે છે ને એ બુધ ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, એટલે થોડીક અત્યારે લગ્નને થોડો વિલંબ દેખાઈ રહ્યા છે। ગુરુ મહારાજ મકર રાશિના છે, જે અહીંયા બેઠા છે સાતમા સ્થાનના સ્વામી બનીને, તો એના મતલબ ગુરુનું રત્ન ધારણ કરાવડાવવામાં આવે તો એને સારી સફળતા મળે, એક વસ્તુ આ। બીજી વસ્તુ, ગુરુવારે એકટાણું કે ઉપવાસ કરે તો લગ્નમાં આવતા અવરોધ અને અડચણો દૂર થાય, બીજી વસ્તુ આ।
બીજું મંગળ દોષકારક નથી, મતલબ કે આ 2024 વર્ષ 2023-24 વર્ષ એના માટે લગ્નનું સારું વર્ષ છે. કદાચ એને પરદેશ જવાની ઈચ્છા થાય તો વૃષભાધિપતિ શુક્ર શુક્ર કુંડળીમાં પરિવાર સાથે એટલે લગ્ન પછી અને બે જણાને કદાચ પરદેશ મોકલજો તો વધારે સારી સફળતા મળશે. કારણ કે તુલા રાશિનો શુક્ર બીજા સ્થાનમાં છે તો લગ્ન કર્યા પછી બંને જણા જો પરદેશ જાય કેનેડા જાય તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. તો આવા યોગ કુંડળીમાં દેખાઈ રહ્યા છે. રાહુ બેઠેલો છે 12મા સ્થાનમાં, બુધ સાથે જોડાયેલો છે. જો અનુકૂળતા હોય તો કુંભ વિવાહ પણ એમને કરાવડાવી લેજો અને પછી છોકરો જોવાનું ચાલુ કરજો. આ એપ્રિલથી માંડી ઓક્ટોબર મહિના સુધી કંઈક સારા યોગ એના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો જી. જન્મ તારીખ છે 26 સપ્ટેમ્બર 1991. સાંજના 6:40 બરાબર. જન્મસ્થળ? અને જન્મસ્થળ ભાવનગર. બરાબર. શું પ્રશ્ન હતો? મેરેજ યોગ ક્યારે છે? કોની છે કુંડળી? કુંડળી ડોટરની છે. હે? ડોટરની દીકરીની છે. હવે એને સ્વભાવ થોડો તેજ છે. હા. તમે કોઈ છોકરાઓ બતાવો તો આમ ના પાડે છે કે આપણે નથી જોવો નામ ના આવું કહે છે કઈ? હા, પેલા કીધેલું છે. કારણ બતાવો. ગુરુ છે ને એ સિંહ રાશિનો છે. લગ્નમાં રૂચિ ન થવાની પાછળનું એક કારણ બૃહસ્પતિ સૂર્ય રાશિમાં હોય ત્યારે, તો સૂર્યની રાશિ સિંહ રાશિ, તો જેના શાસ્ત્રમાં લખ્યું છે કે આ બૃહસ્પતિ દોષ લાગે જેના કારણે લગ્નમાં અવરોધ દૂર થાય. ઘણી વખત એવું થાય બધી જ રીતે 100% સરળતા વાળું પાત્ર આપણને ના મળે. 24 કેરેટ સોનાને શુદ્ધ સોનું કહેવામાં આવે છે, પણ 24 કેરેટ પછી દાગીનો ના બને. દાગીનો બનાવે એટલે થોડી ભેળસેળ કરવી પડે. 22 કેરેટ એને લઈ જ જવું પડે. પછી ભલે 1816 ઉપર ના લઈ જઈએ પણ 22 સુધી તો એને લઈ જ જવું પડે. એ રીતે લગ્ન જીવનમાં પણ આવું છે. સિંહસ્થ ગુરુ અહીંયા કુંડળીમાં 6ઠા સ્થાનમાં હોવાના કારણે અમુક કોમ્પ્રો કરવું પડે. બીજું એના માટે બૃહસ્પતિ શાંતિની પૂજા કરાવડાવી પડશે. ત્રીજી વાત, જેનો મંગળ સૂર્ય સાથે યુતિમાં સ્વભાવની થોડીક રૂક્ષતા વધારે હોય, થોડુંક ઉગ્રતા વધારે હોય, જેના કારણે બીજું ધનરાશિનો રાહુ એના 10મા સ્થાનમાં છે તો ઘણી વખત વધારે પડતો લાડ પ્યાર પણ સંતાનોને ક્યારેક પીડા આપતો હોય છે તો ખબર નહીં, પણ આવી કુંડળી દેખાડે છે. બેન, અશ્વિની નક્ષત્ર મેષ રાશિ છે, ખૂબ જ સારી કુંડળી દેખાઈ રહી છે. મીનાધિપતિ ગુરુ ખાડે બેઠેલો છે. ગુરુનું રત્ન ધારણ કરાવડાવો, બૃહસ્પતિ શાંતિ કરાવડાવો. આ કરવાથી લગ્નમાં અનુકૂળતા સારી પેદા થશે. કારણ કે 32 વર્ષ તો થયા અત્યારે, હવે તકલીફ તો થોડી છે જ. જન્મસ્થાનથી જો લગ્ન કરવાની વાત હોય તો તમારે દક્ષિણ દિશા પસંદ કરવી. કન્યા રાશિની સાથે સારો મેળ આવે. વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને સિંહ રાશિ આ 4 રાશિ સાથે સારો મેળ પણ દેખાય છે. બૃહસ્પતિ શાંતિ ચોક્કસ કરાવડાવી લેજો. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. જય ગણેશ. જય ગણેશ. જી મહેન્દ્રભાઈ, ખેરપુર માંથી બોલું છું. જી. અને મારા બાબા વિશે પૂછવું છે. મારા બાબાની જન્મ તારીખ છે 19/6/2004. બરાબર. અને એનું બીજું વર્ષ કોલેજ નું છે. સમય એનો સમય છે સવારે 11:10. 11:10 સવારમાં ખેડબ્રહ્મા જન્મ. હા, ખેડબ્રહ્મા નો. બીજું વર્ષ પૂરું કર્યું. હવે બીજું વર્ષ ચાલુ છે એને. એની પરીક્ષા હજુ 4th પરીક્ષા ચાલુ છે. અને એના આગળ ભણવાનું કેવું રહેશે? એને નોકરી ધંધો કરશે? પરદેશ મોકલવાની ગણતરી ખરી? ગણતરી તો નથી, પણ જો એના નસીબમાં હોય અને જાય તો વધુ નથી. જન્મભૂમિથી દૂર રહેવાનું, જન્મભૂમિથી દૂર એને અભ્યાસ કરવાનો, જન્મભૂમિથી દૂર એને નોકરી કરવાની, આવા યોગ તો છે જ. તો કુંડળી પ્રમાણે જો યોગને ધ્યાનમાં રાખીએ તો અત્યારે વર્તમાન સમય જે વિચાર કરવામાં આવે તો મેષ રાશિમાં રાહુ ઉપરથી રાહુનું પરિભ્રમણ આ 2023-24 વર્ષ જ્યારે અભ્યાસ ટુ 2025 એપ્રિલ મહિના સુધી એને સારા પરિણામો આપશે. હવે અહીંયા ભાગ્યસ્થાનનો માલિક 12મા સ્થાનમાં બેઠો છે. હવે આ મંગળ છે તો મંગળનું એક લંબગોળ રત્ન આવે છે જેને આપણે પરવાળું કહીએ, બરાબર. એને પંચધાતુમાં સોનામાં મઢાવી અને જમણા હાથની ત્રીજી આંગળી તમે પહેરાવડાવો અને દર મંગળવારના દિવસે ભગવાન ગણપતિને ગોળનો પ્રસાદ ધરાવો. જો ગોળ ભાખરીને ભાગીને લાડુઓ બનાવી અને ભગવાનને જો ધરો સાથે જો ધરાવતા હોય લાલ પુષ્પ ચડાવી અને સંકટનાશન ગણેશ સ્તોત્રના દર મંગળવારે 11 પાઠ કરવામાં આવે તો અભ્યાસમાં એને ખૂબ જ સારી સુખાકારી અને સરળતા મળે. ચંદ્ર અને શનિ સૂર્ય સાથે વિષયોગ બનાવી રહ્યા છે જેને સંઘર્ષ પણ કહી શકાય છે. અને 11મા સ્થાનમાં વિદ્યાસ્થાન જેને ઉચ્ચતર અભ્યાસ જેને કહેવાય એનાથી ત્રીજું સ્થાન છે તો એ પણ થોડું પીડાદાયક દેખાય છે. તો એનો મતલબ કે પાઠાત્મક લઘુરુદ્ર સાથે આ વિષયોગ અને સંઘર્ષ યોગના દોષનું નિવારણ થાય તો પણ અભ્યાસમાં ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. પરદેશ અથવા તો જન્મભૂમિથી દૂર રહેવાના યોગ પણ એના સારા દેખાઈ રહ્યા છે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. જય ગણેશ. જય ગણેશ. હું જસદનથી બોલું છું. જી. મારા દીકરાના ઘેરે હમણાં દીકરો દીકરી બી આવ્યા છે.
ગણેશ અને સંતોષી તારીખ છે 24/2 પણ જોશું શું શું જોવાનું છું એ બસ એનું જન્મ કુંડળી ને ભવિષ્ય આ તો ભલે એનું ભવિષ્ય કેવું રહેશે રાખી થઈ આવે હા એ તો એને પણ એનું આમ એ તો બનાવી લઈશું પણ એની મેસ કઈ રાખી અમારે પરીક્ષા અરે ઘણા વાર દર શિવરાત્રી હજી હવા મહિનો નથી થયો છવા મહિના પછી જવાનું કઈ તારીખ છે એની 24/2/2013 23 અચ્છા હજી હવા મહિનો નથી થયો મહિના ઉપર 3-4 કેટલા વાગે જન્મ થયો એ બપોરના 1:11 બેબી નો જન્મ છે અને 1:12 બાબા નો જન્મ છે અમારે એક સમય જન્મ કુંડળી જયારે જોવાતી હતી ત્યારે આમ સામાન્ય રીતે એક બાળકનો જન્મ થાય પછી બીજા બાળક વચ્ચે લગભગ 3-3.5-4 મિનિટનું અંતર રહેતું હતું અને હવે એ બધું અંતર આ વિજ્ઞાને કાઢી નાખ્યું સીઝર થયું ત્યારથી એટલે એક જ મિનિટની અંદર બે કુંડળીઓ જોવાની થાય તો કાંઈ બદલાય નહીં છતાં બીની પ્રકૃતિ બદલાય બીનો સ્વભાવ બદલાય બીનો રહેણી કેણી બદલાય ઊંચાઈ એકબીજાની ઓછી વધતી હોય આવું ઘણું બધું જોયું છે હવે આ બધા સંશોધનો ચાલે છે કે 1 મિનિટના ડિફરન્સની અંદર પણ કેવી રીતે કુંડળી જોઈ શકાય અહીંયા કુંડળીમાં મંગળ વૃષભ રાશિનો છે સ્વાસ્થ્ય સારું આપશે રાહુ ચંદ્ર સાથે છે બાલ્યકાળમાં સ્વાસ્થ્યની બાબતમાં થોડી બેમાંથી એકને તકલીફ રહે તેવી શક્યતાઓ દેખાય છે તો સાચવીને કામકાજ કરું ભાગ્યસ્થાન ખૂબ જ સારું છે સૂર્યથી બુધ પાછળ હોવાના કારણે બોલવામાં થોડા ધીમા પડશે પણ સારી રીતે કરી શકે કામકાજ શુક્ર અને બુધ બંને શુક્ર અને ગુરુ બંને બેઠા 11મા સ્થાનમાં ખૂબ જ સારા એકંદરે કુંડળી જોવા જઈએ તો અશ્વિની નક્ષત્ર અને મેષ રાશિ છે ખૂબ જ સારી કુંડળી છે અને બધા બે બાળકોની પ્રગતિ ખૂબ જ સારી ભગવાન ગણપતિની કૃપાથી થવાની છે જય ગણેશ આગળ વાત કરવી છે જેની આજે જન્મ તારીખ છે જેની આજે મેરેજ એનિવર્સરી છે અથવા તો શુભત્વને આપવાળો સારો સમય સારી દિશા અને સારો રંગ કયો એની વાત પણ કરીશું એ પહેલા લઈએ એક નાનકડો વિરામ વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં મિત્રો આજે જેની જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ સતમ જીવેમ શરદ સત ઘૂષણુયામ શરદ સતમ પ્રભવામ શરદ સતમ અદિના શ્યામ શરદ સતમ ભૂયશ શરદ સતાત જય શ્રી ગણેશ જેને આજે જન્મ તારીખ છે એવા દર્શકોને ખાસ ધ્યાનમાં રાખવાનું છે આગામી વર્ષ દરમિયાન કે તમારો આત્મવિશ્વાસ જ તમને આગળ લઈ જશે તમારો સેલ્ફ કોન્ફિડન્સ પાવર તમને ખૂબ જ આગળ પ્રગતિ કરાવડાવશે કારણ કે સ્વતંત્ર કામકાજ કરવા તમને ખૂબ ગમે છે અને એના કારણે કોઈને પરાધીન થઈને કામકાજ કરવું પડે કોઈને આશ્રિત થઈને કામકાજ કરવું પડે તો આ વર્ષ દરમિયાન કદાચ તમે ન કરતા તમારા સ્વતંત્ર રીતે તમારી વિચારસરણી પ્રમાણે કામ કરવા માટે પ્રયત્ન કરજો સારી સફળતાની પ્રાપ્તિ થશે નવેમ્બર મહિનાની 21 તારીખથી ડિસેમ્બર મહિનાની 27 તારીખ સુધીનો સમય તમારા માટે શ્રેષ્ઠ સમય કોઈપણ અધૂરા કામ હોય તો આ સમય દરમિયાન તમારા પૂરા થાય તેવી શક્યતાઓ છે તકલીફ અને માથાકૂટ ક્યાં રહેશે સમયસર કામ ન થાય જેના કારણે સ્વભાવ ચીડિયો ન થઈ જાય એના માટે થોડીક ધ્યાન રાખીને કાળજીથી કામકાજ કરવું પડશે વિદ્યાર્થી માટે તો સારો સમય છે જ વિદ્યા માટે કારણ કે આ અંકનો સ્વામી જ ગુરુ છે અને ગુરુ હંમેશા વિદ્યામાં શ્રેષ્ઠતા અપાવે તો વિદ્યા માટે બુદ્ધિનું કામ જેને કરવાનું હોય બૌદ્ધિક કામ કરવાનું હોય સ્ટેશનરી સાથે સંકળાયેલા હોય પ્રિન્ટિંગ પ્રેસ સાથે સંકળાયેલા હોય પ્રકાશક હોય કે કોઈ પણ આવી બાબતમાં કામ કરવાવાળા વ્યક્તિઓ માટે લેખક સારા છો તો આ વર્ષ તમારા માટે ખૂબ જ સારું રહેશે એકંદરે આ પ્રમાણે તમારી પ્રગતિના સારા યોગ બની રહ્યા છે પોખરાજ ધારણ કરવામાં આવે તો વધારે સારી સફળતા પ્રાપ્ત થાય પોખરાજ જરૂરી છે તમારા અંકશાસ્ત્ર પ્રમાણે પોખરાજનું રત્ન તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે અને ગુરુવારના દિવસે 91 ઉપવાસ કરો તો ખૂબ જ સારો લાભ થાય તમારા માટે મંગળવાર હોય ગુરુવાર હોય શુક્રવાર હોય આ પણ તમને સારા લાભ કરાવડાવશે હવે જેની આજે મેરેજ એનિવર્સરી છે એવા તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓ ભગવાન ગણપતિ આપની બધી મનોકામનાઓ પૂરી કરે શુભાંકની વાત કરીએ તો 3નો અંક આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે પીળો અને ગુલાબી રંગ ખૂબ જ સારી સફળતા અપાવે બપોરે 12:01 થી 2:02 સમય શુભત્વ આપવાવાળો 1:30 વાગ્યાથી માંડી 3 વાગ્યા સુધીનો બપોરનો સમય રાહુકાળ હોવાના કારણે થોડુંક સાચવીને કામકાજ કરજો પૂર્વ દિશા તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે સાથે સાથે દક્ષિણ દિશા અને અશુભ વત્વાળી અગ્નિખૂણો પણ છે થોડી સાવધાની રાખજો તુલા રાશિ અને કુંભ રાશિના જાતકોને થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે જય ગણેશ શું કરવું જેનાથી લાભ થાય શું કરી તો નુકસાન કયા મંત્રનો જાપ કરો શેનું કરવું જોઈએ દાનીની પણ વાત કરીએ એક નાનકડા વિરામ બાદ વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં મિત્રો શનિવારે 1 તારીખે કોસંબા અને 2 તારીખને રવિવારે સુરત જેને મુલાકાત કરવાની ઈચ્છા હોય તે ચોક્કસ પોતાની એપોઇન્ટમેન્ટ નોંધાવી દેજો 1 અને 2 તારીખ દરમિયાન કોસંબા અને સુરત દરમિયાન મુલાકાત રહેશે જય ગણેશ શું કરવું આજે રામરક્ષા સ્તોત્રનો પાઠ કરવાથી ખૂબ જ સારા લાભ થાય આજે કર્કશવાણી દ્વારા કોઈને પીડા ન થાય એના માટે થોડી કાળજી રાખવી પડશે
શ્રી રામચંદ્રો વિજયતે તરામ અથવા શ્રી રામ સીતારામાય નમઃ, કોઈ પણ મંત્ર ભગવાન શ્રી રામનો લઈ લેવામાં આવે આજના દિવસ માટે શુભત્વ આપે. પણ સાથે સાથે કોઈ રાંધેલું અનાજ હોય અને ગરીબોને ભોજન આજના દિવસ માટે કરાવો તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. આ છે આજના ભવિષ્ય દર્શનનો સંદેશ. જય ગણેશ. મિત્રો, જેના પત્ર દ્વારા પણ આપ આપના પ્રશ્નોના જવાબ મોકલી શકો છો, તો પત્ર વ્યવહાર માટેનું આ સરનામું પણ અમારું આપ નોંધી લેશો. સમય છે 11 થી 1 ના સમય દરમિયાન એપોઇન્ટમેન્ટ લઈને ચોક્કસ સાંજે 4 થી 7 દરમિયાન આપ મળી શકો છો. અત્યારે મને રજા આપશો. જય શ્રી ગણેશ.